નમસ્કાર, દૂરદર્શન સમાચારમાં આપનું સ્વાગત છે. સૌ પ્રથમ જોઈએ બુલેટિનના મુખ્ય સમાચાર. નેપાળમાં ફરી 7.3ની તીવ્રતાનો ધરતીકંપ આવતા 23ના મોત. ભારતના અનેક રાજ્યોમાં પણ આફ્ટર શોક્સની ધ્રુજારીના પગલે ઠેર ઠેર ફેલાયો ગભરાટ. ગુજરાતમાં ઠેર ઠેર ભૂકંપની ધ્રુજારીનો અનુભવ થતાં સલામતી માટે લોકોમાં મચી દોડધામ. ભૂકંપ વૈજ્ઞાનિકો કહે છે આફ્ટર શોક્સથી ગુજરાતે ગભરાવાની હાલ જરૂર નથી. ઉત્તમ ખેત પેદાશ વડે ગુજરાતનો ખેડૂત ગ્લોબલ ફાર્મર બને તેવી નેમ વ્યક્ત કરતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ. ગુજરાત વ્યાપી કૃષિ મહોત્સવના સમાપન નિમિત્તે મુખ્યમંત્રીએ બ્લોગમાં વ્યક્ત કરી ભાવના. સદાય ખૂબસૂરત શહેર બની રહેવા સુરત ગોઠવે છે ઘન કચરાના નિકાલ માટે નમૂનેદાર વ્યવસ્થા. સ્વચ્છ ભારત ઝુંબેશને સાર્થક બનાવવા મહાનગરપાલિકાએ ઉઠાવી છે જહેમત. કાંકરેજી નસલની દેશી ગાય શંકર કે જર્સી ગાય કરતાં પણ વધુ દૂધ આપતી હોવાનું સંશોધન વડે થયું સાબિત. દાંતીવાડા કૃષિ મહાવિદ્યાલયમાં થયેલું સંશોધન તરફેણ કરે છે દેશી ગાયના સંવર્ધનની. સમાચાર વિગતવાર. અગાઉના ભૂકંપની કળ વળી નથી ત્યાં આજે નેપાળમાં ફરીથી શક્તિશાળી ભૂકંપના આંચકા અનુભવાયા છે, જેમાં 23ના મોત થયા છે અને 850 જેટલા નાગરિકો ઘાયલ થયા છે. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 7.3 માપવામાં આવી છે. બપોરે 12:35 આવેલા આ ભૂકંપનું કેન્દ્રબિંદુ નેપાળના કોડારીમાં હતું. ભૂકંપની અસર તરીકે સિક્કિમ અને પશ્ચિમ બંગાળમાં વધુ અસર થઈ છે. બિહારમાં ભૂકંપના કારણે 3ના મોત થયા છે, જ્યારે 7 ઘવાયા છે. ઉત્તર પ્રદેશમાં પણ ભૂકંપના ઝાટકા અનુભવાયા હતા. ચીનમાં પણ ભૂકંપના ઝાટકા નોંધાયા છે. ભૂકંપના પગલે કાઠમંડુ એરપોર્ટ કામચલાઉ ધોરણે બંધ કરી દેવાયું છે. તો બીજી બાજુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તાત્કાલિક ઉચ્ચસ્તરીય બેઠક બોલાવી પરિસ્થિતિની સમીક્ષા કરી હતી, તેમજ સંબંધિત વિભાગોને રાહત અને બચાવ કામગીરી માટે સાબદા રહેવા નિર્દેશ કર્યો હતો. નેપાળમાં 25 એપ્રિલે આવેલા 7.9ની તીવ્રતાવાળા ભૂકંપમાં 8,000થી વધુ લોકોના મોત નિપજ્યા હતા અને અનેક મકાનો ધરાશાયી થયા હતા. ગુજરાતના અનેક જિલ્લામાં ભૂકંપને કારણે ગભરાટને પગલે લોકોમાં દોડધામ મચી ગઈ હતી. જો કે હવામાન વિભાગે જણાવ્યું છે કે આવા આફ્ટર શોક્સથી લોકોએ ગભરાવાની જરૂર નથી. મંગળવારે 12:35ની આસપાસ 7.4ની તીવ્રતાના ધરતીકંપના આંચકાએ લોકોને ગભરાવી દીધા હતા. ઉત્તર ભારત સહિત અનેક રાજ્યોમાં આવેલા ભૂકંપને કારણે લોકો ઘર અને ઓફિસની બહાર દોડી આવ્યા હતા. 2001ના વિનાશક ભૂકંપને અનુભવી ચૂકેલા અમદાવાદના લોકોમાં દહેશત જોવા મળી હતી. હા, એવું લાગ્યું કે ધરતીકંપ થયો એટલે અમે બધા બહાર આવી ગયા. ઉપરથી બધા નીચેથી ઉતરીને આવતા હતા એટલે અમે પણ અનુમાન કર્યું કે ધરતીકંપ આવ્યો. અમે ભૂકંપ આવ્યો એ વખતે અમે અમારી ઓફિસની અંદર હતા અને થોડી ધ્રુજારી જેવું લાગ્યું હતું એટલે અમે અમારા બિલ્ડિંગમાંથી અમારા ઉપર 9 માળનું બિલ્ડિંગ હતું એમાંથી ઉપરવાર નીચે બી આવતા રહ્યા અને અમે બી બહાર આવી ગયા હતા. હવામાન વિભાગ દ્વારા સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે કે ગણતરીના સમયમાં જ 6 જેટલા આંચકા આવ્યા હતા. મોટા ભૂકંપ બાદ આફ્ટર શોક્સ આવતા રહે છે, તેથી ગભરાવાની જરૂરિયાત નહીં હોવાની હવામાન વિભાગના અધિકારીઓ લોકોને અપીલ કરી રહ્યા છે. ઇસકા જો કેન્દ્રબિંદુ હૈ જો એપિસેન્ટર હૈ વો નેપાલ મેં હૈ એન્ડ ઇન્ડિયા મેં જૈસે માન લીજિએ અકોર્ડિંગ ટુ ધ પ્રેસ રિપોર્ટ ઇન્ડિયા મેં બેંગલ વેસ્ટ બેંગલ દેન યોર બિહાર દેન નોર્થ ઇન્ડિયા એન્ડ ઇન સમ પ્લેસીસ ઓફ ગુજરાત ઓલ્સો ઇન અમદાવાદ ઓલ્સો કે આર્થક્વેક કા જો ટ્રેમર હૈ ફેલ્ટ હુઆ હૈ. તો એ જો આફ્ટર શોક્સ હૈ યુઝ્યુઅલી યુ નો સો મેની આફ્ટર શોક્સ એન્ડ મોર આફ્ટર શોક્સ આર એક્સપેક્ટેડ તો બટ ઓફ લોઅર ઇન્ટેન્સિટી તો ઇસમે કુછ ખાસ કરી ગુજરાતમાં ઇતના ડરને કા કુછ જરૂરત નહીં હૈ. રાજ્યમાં અમદાવાદ સહિત વડોદરા, સુરત, ગાંધીનગર જેવા સ્થળોએ ભૂકંપના આંચકાને કારણે લોકો રસ્તા ઉપર આવી ગયા હતા, જ્યારે ગાંધીનગરમાં અનુભવાયેલા આંચકાને કારણે સચિવાલયમાંથી કર્મચારીઓ નીચે દોડી આવ્યા હતા. રાજ્યમાં જાનમાલને નુકસાન થયું હોવાના કોઈ અહેવાલ સાંપડ્યા નથી. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. ખાદ્ય પ્રક્રિયા મંત્રી હરસિમરત કૌર બાદલે લોકસભા સમક્ષ ચોખવટ કરી હતી કે અમેઠીમાં જગદીશપુર ખાતે મેગા ફૂડ પાર્ક એટલા માટે રદ કરવો પડ્યો હતો
કારણ કે પ્રમોટર કંપની તેના નામે જમીન સંપાદિત કરી શકી ન હતી. આ ફૂડ પાર્ક નાખવાનું લાયસન્સ સપ્ટેમ્બર 2010માં ખાનગી કંપનીને સોંપાયું હતું. પ્રમોટર કંપનીએ 50 એકર જમીનની માલિકી સાથે 6 મહિનામાં ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ જમા કરાવવો ફરજિયાત હતો, જે થયો જ નથી. પ્રમોટર કંપનીને 30 જૂન 2014 સુધીની મહેતલ અપાઈ હતી, જે પૂરી કરવામાં પણ કંપની નિષ્ફળ ગઈ હતી. આ મુદ્દે લોકસભામાં ખાસો શોરબકોર થતાં 2 વખત ગૃહ મુલતવી રાખવું પડ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભાજપના સાંસદોની ખાસ બેઠક બોલાવી તેમની કામગીરીની સમીક્ષા કરી હતી. આ બેઠકમાં પ્રધાનમંત્રીએ સાંસદોને તેમના મત વિસ્તારમાં કરેલી કામગીરીનો રિપોર્ટ જાહેર કરવા જણાવ્યું હતું. બેઠકમાં પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે વિદેશમાં ભારતીયોએ વર્ષોથી સંતાડેલા કાળા નાણાંને પરત લાવવા સરકાર કટિબદ્ધ છે. બેઠક બાદ સંસદીય બાબતોના રાજ્યમંત્રી મુખ્તાર અબ્બાસ નકવીએ જણાવ્યું હતું કે વિદેશમાં કાળું નાણું રાખવા બદલ કડક સજાની જોગવાઈ કરતું બિલ મોદી સરકાર સંસદમાં રજૂ કરી ચૂકી છે. ત્રીસ વર્ષ બાદ મળેલા જનાદેશને માથે ચડાવી મોદી સરકારે સત્તા સંભાળી એ ઐતિહાસિક ઘટનાને 1 વર્ષ પૂરું થવામાં છે. મોંઘવારીથી માંડી ભ્રષ્ટાચાર જેવા મુદ્દે આમ આદમી જે સુખદ તફાવતનો અહેસાસ કરી રહ્યો છે તેને ઝીલવાની અમે કોશિશ કરી છે. પ્રગતિ યાત્રા પહેલું વર્ષ નામે આજથી શરૂ થતી શ્રેણીમાં અમે દરરોજ જનતાનો મિજાજ રજૂ કરવા કોશિશ કરીશું. પ્રગતિ યાત્રાનો પડાવ બનેલા ગતિશીલ ગુજરાતની વાત કરીશું. મોદી સરકારની 1 વર્ષની કામગીરી પ્રત્યે આમ આદમીથી માંડી દરેક ક્ષેત્રના ખાસ આદમી સુધીની જનતા જનાર્દનનો અભિપ્રાય જાણવા માટે દૂરદર્શનની ટીમે ગુજરાતના વિવિધ શહેરોનો પ્રવાસ ખેડ્યો છે. મોંઘવારી એકંદરે ઘટી છે તે વાતે સૌ સંમત છે. પેટ્રોલ ડીઝલના ઘટેલા ભાવથી સામાન્ય માણસને થોડી બચત પણ થઈ છે. પહેલે કોંગ્રેસ કી સરકાર થી ઉસ ટાઈમ પેટ્રોલ હરદામ બઢતા બડા કભી ઓલરેડી કભી એક ભી પૈસા નહીં ઘટાય. जब से अपने मोदी सरकार आई है उस टाइम से थोड़ा सेविंग हुआ है. पहले भी मैं जो भी भराता था 100 का भराता था, अभी मैं 100 का भरा रहा हूँ तो मेरा 1.5 दिन निकला है. पहले ऐसा था कि एक ही दिन में खत्म हो जाता था. ગઈ સાલ ઓગસ્ટ થી અત્યાર સુધીમાં પેટ્રોલના ભાવમાં 11 વખત ઘટાડાને પગલે લીટર દીઠ કુલ 18 રૂપિયા ઘટ્યા છે, જ્યારે ભાવ મુક્તિ બાદ ડીઝલમાં 14 રૂપિયા ઘટ્યા છે. અલબત્ત સરકારે નવેમ્બરમાં એક્સાઇઝ ડ્યુટી વધારી દેતા જનતાને વાસ્તવિક ફાયદો અડધો જ થયો છે, છતાં લીટર દીઠ 7.5 રૂપિયા તો ઘટ્યા જ છે. મેં પહેલે 1500 રૂપિયા કા પેટ્રોલ પુરાતા હતા તો 19 લીટર આતા હતા. ડીઝલ પે પૂરી ઇકોનોમી ચલતી ઓર ઉસકે સસ્તે હોને કી વજહ સે બહોત સારી ઇન્ડસ્ટ્રીઝ કો બૂસ્ટ મિલ રહા હૈ ઓર લોગો મે ભી જો કોમન આદમી હૈ ઉસમે ભી કાફી પ્રોત્સાહન હૈ વો ફ્યુલ યુઝ કરને કે લિયે ઓર લોગ ઉસકો પોઝિટિવલી લે રહે હે હર ચીઝ કે હિસાબ સે ઉસકો પોઝિટિવલી લે રહે હે. પરંતુ જનતાનો મૂડ સરવાળે એવો માલુમ પડ્યો છે કે ગઈ સરકારની તુલનાએ મોદી સરકાર મોંઘવારી નાથવામાં સફળ તો રહી છે. બસ તેમને વિશ્વાસ છે કે અચ્છે દિનનું આગમન હવે હાથ વેંટમાં છે. દૂરદર્શન સમાચાર અમદાવાદ. ગુજરાત વ્યાપી કૃષિ મહોત્સવનું વિધિવત સમાપન થયું છે. આ નિમિત્તે મુખ્યમંત્રી આનંદીબેન પટેલે બ્લોગ વડે ગુજરાતના ધરતીપુત્રને ગ્લોબલ ફાર્મર બનાવવાની નેમ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે કૃષિ મહોત્સવની સહાયથી ખેડૂતો આ દિશામાં આગળ વધી શકે છે. તેમણે લખ્યું છે કે ગુજરાતના ખેડૂતને ઉગાડેલી ખેત પેદાશો દુનિયાભરમાં વેચાય તે જોવા હું ખૂબ ખૂબ આતુર છું. ગુજરાતના ખેડૂતો કુદરતી આફત વખતે લાચાર ન બને અને કૃષિની આધુનિક પદ્ધતિઓનો ઉપયોગ કરી શ્રેષ્ઠ ગુણવત્તાવાળું ઉત્પાદન કરે તેવી ઈચ્છા તેમણે વ્યક્ત કરી હતી. શહેરને ચોખ્ખું રાખવું દરેક મહાનગરપાલિકા માટે પડકાર હોય છે, કારણ કે ઘેર ઘેરથી એકત્ર થતો કચરો કોણ ઉપાડે છે, ક્યાં ઠાલવે છે તેનાથી નાગરિકો લગીરે વાકેફ હોય છે.
સ્વચ્છ ભારત ઝુંબેશને પ્રતાપે ચોખ્ખાઈનો આગ્રહ સર્વત્ર વધ્યો છે ત્યારે સુરતનો દાખલો કાબિલેદાદ છે. ખૂબસૂરત બની રહેવા માટે સુરતે કરેલી વ્યવસ્થાની વાત પ્રસ્તુત છે. એક સમયે સુરત અસ્વચ્છ શહેર તરીકે વગોવાયેલું હતું, પરંતુ આજે સફાઈ અને સ્વચ્છતા માટે દેશભરમાં સુરતનું નામ અગ્રસ્થાને લેવાય છે. એનું કારણ છે સુરત મહાનગરપાલિકા દ્વારા અમલમાં મૂકવામાં આવેલું સફળ વેસ્ટ મેનેજમેન્ટ. સુરત શહેરમાં દરરોજ 1600 મેટ્રિક ટનથી વધુ કચરો એકત્રિત થાય છે અને ખજોદ ખાતે આવેલા ગાર્બેજ સેન્ટરમાં ઠાલવવામાં આવે છે. સુરતમાં દરરોજ સવારે ઘરે ઘરેથી કચરો ઉપાડવાની વ્યવસ્થા ગોઠવાઈ છે. હાલમાં સુરત શહેરમાં કુલ 1600 મેટ્રિક ટન જેટલો ગાર્બેજ એકત્રિત થાય છે, જે પૈકી ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શન સિસ્ટમમાં 900 મેટ્રિક ટન જેટલો ગાર્બેજ આ રીતે કલેક્ટ કરવામાં આવે છે. ગાર્બેજ કલેક્શનની એફિશિયન્સી દરેક શહેરમાં અલગ અલગ હોઈ શકે છે, પરંતુ સુરત શહેર સૌથી પહેલાં વર્ષ 2000થી અને ત્યારબાદ 2004થી બંધ બોડીના વ્હીકલ મારફતે ગાર્બેજ કલેક્શન સિસ્ટમ ઇમ્પ્લિમેન્ટ કરેલ છે. તો અત્યારે સુરત શહેરમાં ગાર્બેજ કલેક્શનની એફિશિયન્સી પર્ટિક્યુલરલી ડોર ટુ ડોર સિસ્ટમમાં સૌથી વધુ નોંધાઈ રહેલી છે. સુરત શહેરની ગૃહિણીઓ પણ આ વ્યવસ્થાથી ખુશ છે. તેમને કચરા પેટી સુધી જવું પણ પડતું નથી. સુરત મનપાએ ઘરે ઘરેથી કચરો ઉપાડવાનો કોન્ટ્રાક્ટ આપેલો છે, જેનું મોનિટરિંગ પણ કરવામાં આવી રહ્યું છે. સુરત શહેરે દેશભરમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જો અન્ય શહેર પણ આવું વ્યવસ્થાતંત્ર ઊભું કરે તો સ્વચ્છતા અભિયાનને 4 ચાંદ લાગી જાય. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. દેશી ગાય કરતાં ક્રોસ બ્રીડ એટલે કે સંકર ગાયો વધુ દૂધ આપતી હોવાની પશુપાલકોમાં માન્યતા છે. જોકે આ માન્યતાને ખોટી ઠેરવતો એક પ્રયોગ દાંતેવાડા કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ કર્યો છે. વૈજ્ઞાનિક ઢબે સંવર્ધન અને યોગ્ય માવજત કરવામાં આવે તો મૂળ ભારતીય ઓલાદની દેશી ગાય સંકર કે જર્સી ગાય કરતાં પણ વધુ દૂધ આપતી હોવાનું આ પ્રયોગમાં સાબિત થયું છે. દાંતેવાડા કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોના મતે પંજાબ સંકર ગાય રોજનું 5.57 લિટર દૂધ આપે છે, જેની સામે દેશી કાંકરેજી ગાય રોજ સરેરાશ 8.64 લિટર દૂધ આપે છે. ઉનાળામાં કાંકરેજી ગાયનું દૂધ ઉત્પાદન વધીને 9.33 લિટર સુધી પહોંચી જાય છે. હાલમાં 326 દેશી શુદ્ધ કાંકરેજી ઓલાદની ગાયોનું ખૂબ જ કાળજીપૂર્વક અને વૈજ્ઞાનિક રીતે સંવર્ધન થઈ રહ્યું છે. યોગ્ય માવજતના પરિણામે આ કૃષિ યુનિવર્સિટીની કાંકરેજી ગાયનું વેતરનું સરેરાશ દૂધ ઉત્પાદન 977 લિટરથી વધીને 2683 લિટરે પહોંચ્યું છે. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી બનાસકાંઠા અને કચ્છ જિલ્લામાંથી કાંકરેજી ગાયો ખરીદીને તેના સંવર્ધનની કામગીરી કરી રહી છે, જેનો લાભ 33 ગામના 3000 ઉપરાંત પશુપાલકોની 3300 કાંકરેજી ગાયોને મળી રહ્યો છે. યાત્રાધામ દ્વારકા નજીક આવેલા શિવરાજપુર ગામે પ્રવાસીઓ માટે ખાસ 6 દિવસના બીચ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે. જામનગરના સાંસદ પૂનમબેન માડમે આ ફેસ્ટિવલ ખુલ્લો મૂક્યો હતો. બીચ ફેસ્ટિવલ દરમિયાન પ્રવાસીઓને આકર્ષવા લોક ડાયરો, બેડારાસ, રસ્સાખેંચ અને બીચ ફૂટબોલ જેવી રમતો પણ રમાડવામાં આવશે. રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ અને જિલ્લા વહીવટીતંત્રના ઉપક્રમે આયોજિત આ બીચ ફેસ્ટિવલ 16 મે સુધી ઉજવાશે તેમ દ્વારકાના કલેક્ટર આરજે માંકડિયાએ જણાવ્યું હતું. ખરાબ વૈશ્વિક સંકેતોના પગલે આજે શેરબજારમાં ભારે ઘટાડો જોવાયો હતો. સેન્સેક્સ 630 પોઈન્ટ ઘટીને 26,887ના સ્તરે બંધ રહ્યો હતો, જ્યારે નિફ્ટી 198 પોઈન્ટના ઘટાડે 8,244ના સ્તરે બંધ રહ્યો હતો. આજે ઘટાડાને પગલે બેંક, પાવર, રિયલ્ટી સહિતના ક્ષેત્રના શેરોના ભાવમાં કડાકો બોલી ગયો હતો. આ સાથે સાંજનું સમાચાર બુલેટિન સમાપ્ત થયું.